माताओं बहनों भाइयों वडिलों बालकों युवानों ज्यां सुधी आवाज संभळाती होय इटली ना लोको लंडन आफ्रिका अमेरिका ना अहींथी लाइव कास्ट जोई रह्या छे तमने बधाने फोन करी दीधो छे अत्यारे त्यां बधाने क्यां एक वाग्यो छे क्यां अढी वाग्या छे कई साढ़ा छ थया छे अमेरिका में सवारना साढ़ा सात थया छे बधाए तमने जोई रह्या छे जेटला भक्तो छे तमे ने बहु भागशाली छे सूर्यपुत्री तापी नदी ना किनारे जे अश्वनी कुमार नी जन्मभूमि छे भगवान सूर्य नी पत्नी सगना जेने तमे गुजराती मां रांदल कहो छो संस्कृत मां रांदल नु नाम छे सगना तमे फोटा मां बे मस्तक वाली रांदल मां ने जुओ छो एक असली छे एक नकली छे एक नु नाम साया छे एक नु नाम सगना छे साया ना बे पुत्र छे एक सनी अने तप्ती सगना ना बे पुत्र छे एक यमराज अने एक यमुनाजी પછી સગના ભગવાન સૂર્યનો પ્રકાશ સહન ન કરી શકે અને ઘોડીનું રૂપ લીધું તો એના નાકમાંથી બે બાળકો જન્મ્યા જેનું નામ છે અશ્વની કુમાર આ સુરત શનિની દોનો અશ્વની કુમાર તપ્તી અને યમુનાની જન્મભૂમિ છે ભગવાન સૂર્યનારાયણનો સસરાલ છે ભાઈઓ ભાઈઓને બન્યું નહીં યમરાજ ને શનિને એટલે શનિ મહારાષ્ટ્રમાં જતા રહ્યા કોઈ જમાનામાં મહારાષ્ટ્ર ગુજરાત કહેવાતું હતું પછી મહારાષ્ટ્ર થઈ શનિ શિંગણાપુરમાં એવો નિયમ છે હવે તો ખબર નથી આજથી 18 વર્ષ પહેલા હું ગયેલો ત્યાં ગામમાં કઈ તાળું લાગતું નથી કોઈના ઘરે દરવાજો નથી આજ પણ તમે પૈસા મૂકી જાઓ ચોકમાં તો કોઈ અડશે નહીં કોઈના ઘરે તાળું લાગતું નથી મહાભારતના કાળમાં 5700 વર્ષ પહેલા ધર્મરાજ ભીમને કહે છે ભૈયા ભગવાન કૃષ્ણ ગયે અર્જુન કો છોડને કે લીએ દ્વારકા अभी तक आए नहीं है आज सुबह सुबह मैं बाजार में निकला था एक लोहार की दुकान में मैंने देखा मैंने पूछा ये क्या है तो उसने कहा यंत्र मैंने पूछा यंत्र क्या यंत्र का मतलब क्या बोले यंत्र माने ताला क्यों कि अब घर घर में ताला लग गया धर्मराज युधिष्ठिर के राज्य में ताला नहीं लगता था धर्मराज ने भीम को बताया भागवत पढ़िएगा लिखा है कि धर्मराज कहते हैं मेरे राज में ताला नहीं लगता था अब लगेगा अब चोर बढ़ जाएंगे ए भीम मंदिर में जाता हूं तो मूर्ति के आंखों में से खून के आंसू निकलते हैं मूर्ति लोही थी रोए गायों ने रड़ती जोई कूतरा सियाल ने गधेड़ाओ भौंकता जोया मने लागे से कलयुग में माना माना नहीं है युधिष्ठिरा स्वयं धर्मराज यमराज नो अवतार छे एक साधु नो अपराध कर्यो साधुए ने साप आप्यो के जाओ मृत्यु लोक मां तमे मानव बली जाओ के युधिष्ठिर धर्मराज अवतार छे विदुर जी यमराज नो अवतार छे अहीं सजा बधाय ने मळे छे देवाळे पड़े छे तो सौ ने नड़े छे करेला कर्म ना बदला भोगवा पड़े छे श्रवण नो जीवड़ो दशरथे लीधो तो राम ने सीता ने दुख पड़े भगवान राम ने सीता ने पण एनो पाप नो परिणाम भोगो पड़ो पाप पाप कयो तो दीकरा ने परिणाम मां बाप पाप करे तो एनो परिणाम छोकराओ ने भोगवुं पड़े भीमे पाप कयो तो अर्जुन नो पुत्र अभिमन्यु अभिमन्यु पुत्र परीक्षित ने भोगवो पड़े कंसे पाप कर्यो ने दीकरा नहोता दीकरियो ने भोगवो पड़े कौरव ए धृतराष्ट्र आंधळो हतो एने दगो कर्यो પાપ રાખ્યું છોકરાનો પક્ષ લીધો તે બાપનું પરિણામ છોકરાને મળવું પડ્યું વિદુરજીએ કીધું આ દુર્યોધનને ઝેર આપી દે તારા કુટુંબને બરબાદ કરશે પણ બાપે માન્યું નહીં દીકરાને લાડ લટાવ્યા અને હરામનું ખવડાવ્યું છોકરો હરામી થયો એટલા એને માર પડ્યો નીતિ એ નીતિ છે ભાઈ તમને નહીં ગમે અત્યારે સાચું રહેવું હમણાં કોઈ તમાશો વાળો હોય કોઈ કલાકારને લાવો ભલે દારૂ પીને બોલતો હોય પણ 11 વાગે આવે તમે 9 વાગે ને ગોટાઈ જાઓ છતાં પણ આ દુનિયા એના પર ઉડરવાથી સારી વાત છે એના દિવસો સારા છે કોઈને હસાવવા એ સારું છે પણ દુઃખ થાય ઈર્ષા નહીં તન્ને સમારા મા બાપ ને કે અમને જીવન એવું આપું છે કે અંદર થી બાપ થી મારું કોઈ વ્યસન નથી રોટલા સિવાય મારા બાપ તમે જે
ઉભા હો તમને મુબારક તમારી સંપત્તિ ને મુબારક તમારા ધન ને મુબારક બદનામ કરવા છે ને તો કોઈ પોગે નહીં ભાઈ ભગવાન રામ ને અંદર સોડ્યા કૃષ્ણ ને અત્યારે તો લોકો એવા એવા ધર્મ નીકળ્યા ધર્મ તો નહીં સંપ્રદાય ધર્મ તો એક જ છે राम कृष्ण शिव जगदम्बा गणपति हनुमान साधु संत कन्या गाय पूजाए अतिथि देवो भव मातृ देवो भव पितृ देवो भव आचार्य देवो भव ये देश में तमेनो जन्माशी मने लंडन में एक जना पूछो कि मारा चीकू नो जाड होय तने चीकू जावे के कैरी मना चीकू जावे तो आंबा नो जाड होय ने कैरी जावे चीकू मना आंबो जावे तो पछी माणा थई जन्मे अने माणा मर्या पछी माणा केम न थाय તને મેં કીધું માણા થઈ મરે તો માણા થાય જન્મ ત્યારે માણસ હતો આ નાનો હતો ત્યારે રૂપાળો હતો એ મોટો થયા પછી માણામાંથી એ માણા નબળો પાણો બની ગયો પથ્થરનો હૃદયનો બની ગયો અને પોતાની જ લાગી છે કોઈને પણ મૂડી નાખો મૂડી મેળવો બસ એક જ માણામાં રહી ગયું છે મૂડી મેળવો ના એને ભગવાનનો ડર છે ના ધર્મનો એવું સમજે છે માણસ ભગવાન એટલે શું છે પછી કરી દઈશું ભગવાન માટે કંઈક વાપરી નાખશું નહીં નહીં આ રમકડું નથી મારા બાપ જો રમકડું હોત તો હું આ 40 વર્ષથી ફકીર બન્યો મારી પાસે અરબો ખરબો રૂપિયા હોવા જોઈએ મારા બાપ હું ચાહું તો કરી શકું મારે પરદેશોમાં ઘૂમવાની જરૂર નથી હું પાલનપુરમાં રોજના 1-2 લાખ રૂપિયા ભેગા કરી શકું આજની તારીખમાં પણ તમને કોઈ માયનો ન લે એમ કે શિપડાગીરી બાપુએ મને તેલનો પૈસો માગ્યો કે જો કપડાં ઉગાર દે આજની તારીખમાં હજુ પણ ભારતમાં આવું ક્યારે બોલાય જ્યારે અંદરથી બહારથી તમે ઠીક હો ત્યારે બાકી માણસ બોલે કાંઈ કરે કાંઈ આજનો માણસ બોલે કાંઈ કરે કાંઈ દેખાય કાંઈ જીવે કાંઈ હર વખત માણસ ખોટું બોલે કેવર મરે છે ખોટું બોલ્યો પણ ક્યારે ક્યારે અવસર પડે હર વખત માણસ ખોટું બોલે આખા દિવસમાં માણસ હજારો વખત મરે જેટલી વાર ખોટું બોલશે એટલી વાર મૃત્યુ છે કારણ કે રામનો પિતા દશરથ બોલ્યો નહીં અસત્ય સંપાતક દુધ અસત્ય જેવું કોઈ પાપ નથી જગતમાં રામનો બાપ બોલ્યો સ્વર બાપ રામાયણ વાંચો હું તો જે શાસ્ત્રોમાં લખ્યું છે તે કહીશ તમે મને પૂછો ક્યાં લખ્યું છે કયા પાને કયા અધ્યાયમાં હું તમને બતાવીશ રામાયણ મહાભારત ભાગવત તમે જ્યાં કયો ત્યાં તમે મારી પાસે લાવો કદા હું મારા ચોપડામાં બતાવો તમને એમ લાગે તમે કોઈ પણ રામાયણ ભાગવત ક્યાં લખ્યું અહીંથી જે કંઈ બોલાય એ શાસ્ત્રમાં લખ્યું તે જ બોલીશ મારી વાણીનો દુરુપયોગ શું કામ કરવું હોય તમને સમય છે ગપ્પા મારવાનો મને સમય નથી મારા બાપ ટાઈમ ઇઝ મની પરદેશના લોકો એટલે સુખી છે એની પાસે ટાઈમ છે આપણી પાસે કોઈ કામ નથી પરદેશના લોકોને પાડોશમાં કોણ રહેશે એની ખબર નથી ને આપણે 10 ગામની ખબર રાખીને બેઠા છે એટલે ગામમાં ટ્રેક્ટર લાવ્યો તને શું તકલીફ ભાઈ ભારતનો માણસ સમયને ભાન રાખે સમયને ચૂકી દે ખાય તો 2 સાઈડમાં બોલે તો 2 સાઈડમાં જીવે તો 2 સાઈડમાં કરે તો ત્યારે બહારની કન્ટ્રીના લોકો એટલે બુદ્ધિમાન છે ત્યાંનું વાતાવરણ શાંત છે ભલે ધાર્મિકતા નથી તેની અંદરની પવિત્રતા નહીં પણ બહારની કોઈ પવિત્ર તમે જ્યાં ત્યાં થૂકી ન શકો તમે આજ કોઈની સીડીઓ ચડો કભે એવો બંગલો હોય ખૂણા ચરકી ચરકી કબૂતરોના ચરક વડે ફરી મૂકે થૂકી થૂકી પરદેશમાં જાઓ ખબર પડે કાગળિયો તો નાખો બજારમાં તમે કાગળ ન નાખી શકો થૂકવાની વાત દર થૂકો એટલે 350 દંડ થાય ચાહે આફ્રિકામાં જાઓ ચાહે લંડનમાં જાઓ અમેરિકામાં જાઓ 15 દિવસે કપડાં બદલો તમારો ભાઈ ન થાય ત્યાંના લોકો નાવે ધોયો ઓછા સવારમાં કપડાં પહેરી અંતર સાથે નાલતા નાવે કોણ આવજો આવજો કાળીપુત્રી પણ ત્યાંની પવિત્રતા ત્યાંની બહારની સ્વચ્છતા ભારત ભારત છે પણ મારી જેવા પાપીઓએ મારી જેવા દંભીઓએ મારી જેવા પાખંડીઓએ આ દેશને ચૂથી નાખ્યો માણસને વીખી નાખ્યો ડરાવી દીધો ધર્મને ધંધો કરી દીધો દુકાનોમાં મંદિરોને દુકાનો બનાવી દીધી ને તો શાંતિનું કેન્દ્ર ત્યારે ક્યારેક એકલા બેહજો આયા ઉપર 10 વાગ્યા હોય બપોરના 12 વાગ્યા હોય સવારના 4 વાગ્યા હોય તમને શાંતિનો અનુભવ થશે કારણ કે બે વસ્તુ થાય ભોજન અને ભજન આ કોઈ બનાવટ નહીં કોઈ દોરા ધાગા નહીં કોઈ ઢોંગ ઠતુરા નહીં કોઈ આડંબર નહીં કોઈ ભેદભાવ નહીં કોઈ જાતપાત નહીં કારણ કે 18 કોમનું આ મંદિર છે સાધુની સંપત્તિ સરકારની નથી હોતી સમાજની હોય છે કોઈ સરકાર કહે કે આલાવ એટલે અમે ભીખ માગી માગીને બનાવ્યું નહોતું તમે કહો આના સંપત્તિ તમારે પગારો કરવા લોકોને આજના જેટલા મંદિરો છે જો એના પગારોનો શું ઉપયોગ થાય છે શું હિન્દુજનો પગારો ખાય કેટલાય કૂતરા પાળે કેટલાય માંસ ખાય કેટલા દારૂ પીએ ધર્મના પૈસા આ
आज 15-20 वर्ष थी मांगे मांगे ना देव करो अने सरकार एम जे का वन हॉपी दो आ दादागिरी कर ले तने कौन कहता रे तू ना बदा ना घर भरेला से पर्दा दुखी से कौन कह से आखी समाज ने खबर से कर 12 मा कितलो पैसो पड्यो भारत को कोने पड़ी से हमने आपने बोले तो अपने राजद्रोही के अने ये गद्दारी करे ने काहे ने એટલા માટે રામ ને કેવું પડ્યું જિનકે હાથ મે હોગી લાઠી બેસ કોહી લે જાયેગા મંદિર સોના સોના હોગા ભરી રહેગી મધુશાલા મંદિર સોના સોના હોગા મૂર્તિઓ તમને દેખાય છે પણ એને કહેવા માંગે છે બા માટે ભગવાનથી ડરો સાધુ બીજું તમને શું આપે હોય હું ખોટું કરતો હોત હું આરામ નું લેતો હોત બનાવટ કરી લેતો હોત કોઈને ઠગતો હોત તો મારે બોલવાનો અધિકાર નથી મારે તમને કહેવાનો અધિકાર નથી મારા લોહીમાં બનાવટ નથી તમને કોઈ માયનો લાલ એમ કે બાપુ અમને વિધિ બતાવી કોઈ રૂપિયો લઈ લીધો કે વિધિ કરી અમને કઈ 500,000 નો ખર્ચો કર્યો કે કઈ ખોટું ઊંધું નાટક કરી લીધું તો મને કહેજો હું કપડા ઉતાર દઈશ તમારા ઘરના બર્તન માંડીશ આવો કોઈ બાપુ તમને નહીં બોલે અભિમાની ન સમજતા મને મારા ગુરુની કૃપા મારી જનેતાની કૃપા ત્યારે તો પૂજાય તો મારા બાપ દુનિયાને 30-30 હજારની હાડીઓ કરાવે હે મારો ખોડો દાદો દાડો દાદો બાઈઓ માતાઓ બહેનો આટલી સેવાઓ કરે તમે કાલે જુઓ કે ખરા દોપને એક વાગ્યાની મારી માતાઓ મારી બહેનને કર્યો રોટલા બનાવતી હતી અને બધાના પેટમાં ગયું એ બધું પૂર્ણ તમને છે મારી જનતા સમાન માતાઓ તમને પ્રણામ માતૃશક્તિ ભગવાનના દર્શન કર્યા જ્યારે ભગવાન જન્મો ત્યારે માતૃશક્તિ ભગવાનના દર્શન કર્યા કોઈ પણ મંદિર હોય ધર્મસ્થળ હોય તે માતૃશક્તિ જ આવે હોય ભજનમાં કીર્તનમાં હારા કામમાં એટલા માટે તો માતાઓને ધર્મપત્ની કીધું તમને કોઈ ધર્મપતો કીધો કારણ કે તમારું પતિ પત્ની અને કહેવાય પતિને પુત્રને પિતાને કુટુંબને સારા માર્ગે વાળે ધર્મના રસ્તે ધર્મ પત્નીનો અર્થ સ્ત્રી ચાહે તો પતિને નારાયણ બનાવી શકે સ્ત્રી ચાહે તો પતિને સ્વર્ગમાં બહારી શકે સ્ત્રી ચાહે તો પુત્રને ભગવાન બહારી શકે મારા બાપ કૌશલ્યા તમારી જેવી સ્ત્રી હતી નંદવાની ઘરવાળી યશોદા તમારી જેવી સ્ત્રી હતી એના પેટે રામ જન્મા અને કંસની માતા આવી સ્ત્રી હતી અને સમજો ગાંધારની જેવું તપસ્વી કોણ પોતાનો પતિ આંધળો હતો અને એને લગ્ન પહેલા પટ્ટી બાંધી 90 વર્ષ સુધી દેવતી હતી છતાં એ પતિવ્રતા બાએ પોતાની આંખે પટ્ટી બાંધી પણ એના ઘરે નન કેવો જન્મો દુર્યોધન કેટલા કારણ કે એને રામનું ખાઈ ગયો એક વાર રામનું ખાઈ ગયો એના છોપરા તીની પેટીમ તમને કોઈ નહીં મળે લખી રાખજો હું નહીં હોઉં પણ તમે જોશો બધાય કારણ કે દગા આપણી શીખા છે તમે દુનિયાને બનાવટ કરી શકો ભાઈ આની હાથે નહીં આ કોઈથી ક્ષેત્રાતો નથી મારા બાપ
ये बोलते कैसे? ए वो तो गांडो नथी रे, वो तो भोरो नथी रे, ये वो तो गांडो नथी रे, ये वो तो भोरो नथी रे, कोई नो शीतरो शीतरा वो ये वो भोरो नथी रे, वो कहीं गांडो नथी रे, ये कोई नो शीतरो शीतरा वो ये वो भगवान का संतोष है, वो कहीं गांडो नथी रे, वो डाने भगवान ने किसो द्वार का दीता रु डाकोर बहुत दूर छे तू भजन गा वो सामलो तेरे बोडाना है किदू कि दुनिया तुमने भोलो कैसे तुमने दयालु कैसे भगवान ने किदू भक्तो माटे हो गुंडाओ माटे मवारियो माटे हरामियो माटे हूं बोलो नहीं तो आमने वेची ना छे मारो मंदिरो नहीं बनावे ए कोई नो सेते रो सेतरा वो ये वो नो नथी रे मुगाई गांडो नथी रे